વાત જો અમરેલીની કરવામાં આવે તો અમરેલીમાં છેલ્લા 24 કલાક દરમિયાન વરસાદનું પ્રમાણ નોંધાયું અને આજે સવારે પણ વરસાદી માહોલ યથાવત રહેવા પામ્યો છે। કાળા ડિબાંગ વાદળોની વચ્ચે વાતાવરણમાં પલટો અને સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે। ગાધકડા, લીખાડા, ખડસલી, રામગઢ ગામમાં વરસાદનું પ્રમાણ જોવા મળી રહ્યું છે। ખેતરમાં મગફળી અને કપાસના પાકને આ સતત વરસતા વરસાદને લઈને હવે વ્યાપક નુકસાન પહોંચી રહ્યું છે। સાવરકુંડલાની વાત અમરેલીના સાવરકુંડલાની કે જ્યાં સવારથી જ વાદળછાયું વાતાવરણ, વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે અને કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ પણ વરસી રહ્યો છે। આ સાથે જ ખેડૂતોને પાકમાં ભીતિ સેવાઈ રહી છે આર્થિક નુકસાનની।